ન્યૂઝ નેશન આણંદ સત્યની સાથે. આણંદ નગરપાલિકાની 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં પ્રમુખ ઉપપ્રમુખ સહિત બોડી બદલાય. આણંદ નગરપાલિકાના ભાજપની બહુમતી હોય 52માંથી 36 પર ભાજપનો દબદબો, જ્યારે અપક્ષ 1 અને 15 કોંગ્રેસના સભ્યો હોય. ભાજપના કાઉન્સિલરો પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. પ્રમુખ પદ માટે જિગ્નેશભાઈ પટેલ, ઉપપ્રમુખ પદ માટે સુમિત્રાબેન ભડિયાર, કારોબારી ચેરમેન તરીકે નિલેશ પટેલ અને પક્ષના નેતા તરીકે કાંતિ ચાવડાના નામ જાહેર કરવામાં આવ્યા. આણંદ નગરપાલિકાના ભાજપના નવા હોદ્દેદારો નિમાતા કાઉન્સિલરો અને સંગઠનના હોદ્દેદારો દ્વારા તમામ અભિનંદન પાઠવવામાં આવ્યા. મેન્ડેટ પ્રમાણે વર્તવા માટે પક્ષે આપેલા મેન્ડેટ પણ આપવામાં આવ્યા છે અને પાછલા 2.5 વર્ષની અંદર જે બોડી એ કામગીરી કરી અને ખૂબ જ સફળતાપૂર્વક આણંદ શહેરની સેવા કરી બદલ એમને પણ અભિનંદન આપ્યા છે. કામોની અંદર પ્રમુખ તરીકે શ્રી જિગ્નેશભાઈ ધીરુભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે શ્રીમતી સુમિત્રાબેન રાજેશભાઈ પઢિયાર, કારોબારીને અધ્યક્ષ તરીકે શ્રી નિલેશભાઈ જયંતિભાઈ પટેલ અને પક્ષના નેતા તરીકે શ્રી કાંતિભાઈ શંકરભાઈ ચાવડાને પ્રદેશ દ્વારા જે નામો આવ્યા છે એ સૌને જાણ કરવામાં આવી. ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ કેન્દ્ર સરકારના ગૃહમંત્રી એવમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ ગુજરાત આણંદ જિલ્લાના પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ સાહેબ, મધ્ય ઝોનના પ્રભારી શ્રી ગોરધનભાઈ જડેપિયા સાહેબ, આણંદ જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, સાંસદ સાહેબ શ્રી મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ બાપજી, જિલ્લા મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, રણજીતસિંહ ચૌહાણ, આણંદ શહેર પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, મહામંત્રી શ્રી સ્વપ્નિલભાઈ પટેલ, અમિતભાઈ ઠાકોર અને મારા સાથી કાઉન્સિલર શ્રીઓ નો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ તક આપી અને પ્રમુખ પદ પર બેસાડ્યો. આણંદ શહેરના વિકાસના કાર્યોને પ્રથમ અગ્રિમતા રાખીને એમને પ્રાધાન્ય આપ્યું, જેમ કે પાણી, ગટર અને રસ્તા, લાઈટ. આજના દિવસે આણંદ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીની વરણી હતી. જિગ્નેશ ધીરુભાઈ પટેલ. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ એન અપડેટ.